તો બીજી તરફ મધ્યપ્રદેશના છિંદવાડામાં કોલ્ડ્રીફ સિરપના ઉપયોગથી મૃત્યુ પામેલા બાળકોની સંખ્યા હવે 14 પર પહોંચી ગઈ છે। પીડિત બાળકોને પહેલા સામાન્ય શરદી અને તાવ માટે સારવાર આપવામાં આવી હતી, પણ ત્યારબાદ કિડની ફેલ થવાના કારણે તેમનું મૃત્યુ થયું। તમિલનાડુ સ્થિત દવા ઉત્પાદક કંપનીનું લાયસન્સ પણ આ બાદ રદ કરવામાં આવ્યું છે અને આ ઘટનામાં મૃત્યુ દવાને કારણે થયું છે કે નહીં તે જાણવા માટે તપાસ પણ આદરવામાં આવી છે। આ ઘટનાની ગંભીર નોંધ લેતા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, તામિલનાડુ, ઉત્તરાખંડ, રાજસ્થાન, તેલંગાણા અને કેરળ દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે। સાથે જ કોલ્ડ્રીફ કફ સિરપના વેચાણ પર પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે। તો આ અંગે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા સ્વાસ્થ્ય સચિવ પુણ્ય સલીલા શ્રીવાસ્તવના અધ્યક્ષસ્થાને તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો સાથે એક બેઠક પણ યોજી હતી। આ બેઠકમાં દવાઓની ગુણવત્તાના નિયમ પાલનને ચુસ્ત કરવા તેમજ કફ સિરપના સુરક્ષિત ઉપયોગને પ્રોત્સાહન આપવા અંગે ચર્ચા કરવામાં આવી હતી। તો કફ સિરપ કાંડ બાદ ગુજરાત સરકાર પણ ફરી એક વખત એક્શનમાં આવતી હોય તેવું દેખાઈ રહ્યું છે। ગુજરાત સરકાર દ્વારા આ અંગે એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે। રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે કફ સિરપ બનાવતી 500થી વધુ કંપનીઓને તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં સરકાર સિરપ કેવી રીતે ઉપયોગ કરવો તે અંગેની એક એડવાઇઝરી પણ બહાર પાડશે। આવો સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું। એક્ઝેક્ટ આંકડો ખ્યાલ નથી, પણ 500 ઉપર આવી કંપનીઓ જે કફ સિરપ બનાવતી હોય એની તપાસના હુકમો પણ આપ્યા છે અને વહેલી તકે ગુજરાતની અંદર બાળકોને દવાઓ કેવી રીતે આપવી, કફ સિરપ કેવી રીતે આપવું, એક બ્રેન સ્ટોર્મિંગ થઈ રહ્યું છે અને ટૂંકમાં ભારત સરકારે જે એડવાઇઝરી જાહેર કરી છે એના આધારે ગુજરાત પણ પોતાની એડવાઇઝરી જાહેર કરશે।